ઉનાળાનું અમૃત એટલે છાશ, જે આપણી રોજની જરૂરિયાત. પરંતુ ફક્ત મસાલો નાખીને મસાલા છાશ કે પછી સાદી છાશ આપણે રોજ પીતા હોય ને, તો તેનાથી અલગ આજે બે નવી રીત છાશ પીવાની બતાવું. બંને છાશમાં નવા એવા ઇન્ગ્રેડિયન્ટ ઉમેરશું ને કે આ રીતે ઘરમાં તમે એકવાર બનાવીને આપશો ને તો ઠંડી ઠંડી આ છાશ પીવાની બધાને મજા આવી જશે. ઉનાળા માટે ઠંડી ઠંડી નવી પ્રકારની છાશ બનાવવા માટે સૌથી પહેલા ઉપયોગ કરશું કાચી કેરી, જે અત્યારે ખૂબ જ મળે છે. તો કાચી કેરીને લઈ તેનો એક મોટો ટુકડો કાપી લઈશું અને ચપ્પુ વડે છાલ ઉખાડ્યા વગર ઝીણા ઝીણા કટ લગાવી સાવ નાના ટુકડા કરી લેવાના છે. નોર્મલી વઘારેલી છાશ કે મસાલા છાશ બનાવતા હોઈએ છીએ, જેમાં કાઠિયાવાડી વઘારેલી છાશનો વિડીયો તમારે જોવો હોય ને તો અમારી ચેનલ પર છે, જેની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તો જરૂરથી જોઈ લેજો. અહીં કેરીના એકદમ નાના ટુકડા થઈ ગયા છે. તો હવે એ જ રીતે એક લીલું તીખું મરચું લઈ તેના પણ નાના ટુકડા કરી લેવાના. કેરી સાથે મરચાના નાના ટુકડા ઉમેરવાથી થોડી તીખાશ સાથે આ છાશ બહુ સરસ લાગે છે. હવે છાશ બનાવવાની શરૂઆત ઘાટું ક્રીમી દહીં મોટા 4 ચમચા એક બાઉલમાં લઈ લેવાનું છે અને એ પછી વિસ્કર વડે વિસ્ક કરી એકદમ સ્મૂધ આ દહીં કરી લઈશું. બસ દહીં સ્મૂથ થઈ જાય ને એટલે આટલા દહીંમાંથી આપણે 2 પ્રકારની છાશ બનાવવાના છીએ. હવે આ દહીંને સાઈડમાં રાખી પહેલી છાશ બનાવવા માટે કાચનો ગ્લાસ લઈ તેમાં 2 ચમચા જેટલું વિસ્ક કરેલું સ્મૂથ દહીં ઉમેરી દઈશું. એ પછી તેમાં કાચી કેરીના ઝીણા સમારેલા ટુકડા થોડા એવા ઉમેરી દેવાના. સાથે લીલી મરચીના ટુકડા પણ ઉમેરી દઈશું. તેની સાથે થોડો એવો લગભગ અડધી ટીસ્પૂન જેટલો છાશનો મસાલો ઉમેરશું. છાશનો મસાલો ઘરે બનાવવાની રીતનો વિડીયો અમારી ચેનલ પર હમણાં જ મૂક્યો છે, જેની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તો જરૂરથી જોઈ લેજો. હવે ઠંડી છાશ બનાવવા માટે બરફના 2 ટુકડા ઉમેરશું અને ત્યાર પછી ઠંડુ પાણી ઉમેરી આખો ગ્લાસ ભરી લેવાનો છે અને એ પછી બધું ચમચી વડે મિક્સ કરશું, જેથી ચાટ મસાલા, કાચી કેરી અને લીલા મરચાના ટુકડા એકદમ સરસ છાશમાં મિક્સ થઈ જાય. પણ હા, હજી આ છાશમાં એક વસ્તુ ઉમેરવાની બાકી છે, જેથી આ મસાલા છાશ એકદમ યુનિક બનશે. બધું મિક્સ થઈ ગયા પછી બનેલી છાશમાં ઉપરથી તીખી મસાલા બુંદી ઉમેરવાની. છાશમાં તીખી બુંદી ઉમેરવાથી એક અલગ જ ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે અને થોડી ક્રન્ચીનેસ પણ છાશમાં લાગે છે. સાથે થોડા સમારેલી કાચી કેરીના ટુકડા પણ ઉમેરશું અને એ પછી ફુદીનાના પાન વડે આ છાશને ગાર્નિશ કરી લેવાની. છે ને નોર્મલ છાશથી બિલકુલ અલગ આ છાશ. મહેમાન આવે કે પછી રેગ્યુલર ઘરમાં છાશથી બિલકુલ અલગ રીતે પીરસશો ને તો બધાને કેરીના ટુકડા, બુંદી અને લીલા મરચાની થોડી તીખાશના કારણે બનતી ઠંડી ઠંડી છાશ પીવાની બધાને મજા આવશે. હવે પેલી છાશથી બિલકુલ અલગ અને જે તમે ક્યારેય વિચારી પણ નહીં હોય ને તેવી બીજી છાશમાં એક અલગ જ નવું ઇન્ગ્રેડિયન્ટ ઉમેરી અને બનાવવા માટે પહેલા આ છાશમાં ઉમેરવા માટે ફ્રેશ ફુદીનો લઈ તેના પાન દાંડીથી અલગ કરી 5 થી 6 પાન ચપ્પુ વડે એકદમ ઝીણા ચોપ કરી લેવાના છે. આ છાશમાં ફુદીનાના પાન તો ઉમેરશું, પરંતુ એ સિવાય એક ખાસ વસ્તુ ઉમેરવાની છે. હવે છાશ બનાવવાની શરૂઆત એક કાચનો ગ્લાસ લઈ તેમાં સ્મૂથ કરેલું ઘાટું ક્રીમી દહીં છે ને તે લગભગ 2 થી 2.5 ચમચા જેટલું ઉમેરી દેવાનું. સાથે અડધી ટીસ્પૂન છાશનો મસાલો અથવા ચાટ મસાલો ઉમેરી દઈશું. 2 થી 3 બરફના ટુકડા પણ ઉમેરી દઈએ. હવે લીધી છે સાદી સોડા. તો બોટલમાં રહેલી સાદી સોડા ખોલી અને આ છાશ બનાવવામાં પાણીના બદલે ઉમેરવાની. નોર્મલી પાણી ઉમેરી અને છાશ આપણે બનાવતા હોઈએ છીએ, પરંતુ જો ક્યારેય ના પીધી હોય ને તો એક વખત આ રીતે સોડા ઉમેરી અને છાશ બનાવી અને પીજો. માર્કેટમાં છાશ સોડા નામે વેચાતી આ છાશ પીવાની એટલી બધી મજા આવશે ને કે ના પૂછો વાત. ગ્લાસ છે તે સોડાથી ભર્યા પછી ચમચી વડે બધું સરસ મિક્સ કરી લેવાનું. પણ હા, સોડાવાળી છાશ બનાવવા માટે હંમેશા છાશ પીવી હોય ને એ સમયે જ સોડા ઉમેરવી, જેથી તેનો ગેસ રહે અને છાશ પીવાની મજા આવે. બનેલી સોડાને ઉપરથી ફુદીનાના પાન વડે ગાર્નિશ કરી લઈશું. થોડા ફુદીનાના ચોપ કરેલા પાન, ચાટ મસાલો અને સોડા સાથે બનતી આ છાશ પીવાની ખરેખર એક અલગ જ મજા છે. તો ફ્રેન્ડ્સ, છાશ પીવાની આ બંને અલગ યુનિક રીત કેવી લાગી? ઉનાળામાં જરૂરથી બનાવજો અને પીરસજો. એ પછી જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો. રેસિપી યુનિક લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસિપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.